બરાબર. આવ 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 પપ્પા પાછળ બટકું ભરી લીધું. જી હા હા, એ એવું જ છે. તું બોલતો જા ને, જેટલું બોલ એટલું જવાબ દે. આવ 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 એનું એવું છે, એકાક્ષરી જવાબ જ હોય છે એનો. હા, ના. એય આવ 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 તને તો હા આદર ચડી ગયો છે ને, પછી દી. આજુ બટકા જે શીખવાડે આજુ કે હા. બરાબર. હા હા, આશુભાઈ તો વાઇબર વાપરે, વોટ્સઅપ વાપરે, સ્કાઈપે વાપરે, ટેંગો વાપરે. હવે તો એ કોણ છે આઈ તો ટેકનોક્રેટ અને પાછો એપલ આઈફોન વાપરે છે. હા એ પપ્પા વિડિયો કરાવવા દે ને સારું સારું. હા હમ. આજા આજકાલના છોકરાઓને ટેકનોલોજી થોડી શીખડાવવી પડે.